નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં। તો મિત્રો, આજના હવામાન વિભાગ વિશે વાત કરીએ તે પહેલાં હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। તો મિત્રો, બિપોરજોય વાવાઝોડું સતત પોતાની દિશા બદલી રહ્યું છે। હાલ તે દ્વારકાથી 290 કિલોમીટર દૂર છે। આ વાવાઝોડું જખો પાસેથી પસાર થવાનું છે। અહીં ચિંતાની વાત એ છે કે આ વાવાઝોડુએ પોતાની અતિ ભયાનક રૂપ ધારણ કર્યું છે। આ વાવાઝોડું ગુજરાતને ટકરાય તેવી પૂરેપૂરી સંભાવના છે। વાવાઝોડાને કારણે 3 લોકોના મોત થયા છે। હજુ તો આ વાવાઝોડું લગભગ 290 કિલોમીટર દૂર છે, છતાં તેણે અત્યારથી જ પોતાનું રૌદ્ર સ્વરૂપ બનાવવાનું શરૂ કરી નાખ્યું છે। પોરબંદર, સોમનાથ, દીવ, દ્વારકા, ઉપલેટા, ગોંડલ, અમરેલી તથા આસપાસના વિસ્તારોમાં કાલથી જ ભારે પવન સાથે વરસાદ શરૂ થઈ ગયો છે। કાલથી આજ સુધી વાવાઝોડાને કારણે 3 લોકોના મોત થઈ ચૂક્યા છે। જો આ વાવાઝોડું ગુજરાતને ટકરાય તો ખૂબ જ ભારે પ્રમાણમાં નુકસાની ભીતિ છે। વાવાઝોડાને કારણે 30,000થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે। રાજ્ય સરકાર પણ આ પરિસ્થિતિને લઈને એક્શન મોડમાં છે। રાજ્ય સરકારે NDRF, SRDF, સ્કોટગાર્ડ તથા આર્મીને હાઈ લેવલમાં મોડે રાખી છે। કચ્છના દરિયાકાંઠે હાલ 10 નંબરનું ભયાનક સિગ્નલ લગાડવામાં આવ્યું છે। રાજ્ય સરકારે લગભગ 30,000થી વધુ લોકોને સ્થળાંતર કરી નાખ્યા છે। કાલે મુખ્યમંત્રીએ ગુજરાતના લોકોને અપીલ કરી છે કે આ સ્થિતિ પહેલાં રાજ્ય સરકાર પગલાં લઈ રહી છે તેમે તૈયારીપૂર્વક કરી નાખી છે તથા લોકોને ઘરની અંદર રહેવા, કાચા મકાન તેમજ વૃક્ષોનો સહારો ન લેવાની પણ સાવચેતી રાખવા કહ્યું છે। બિપોરજોય વાવાઝોડાને કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે તથા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે તથા મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે। ઉલ્લેખનીય છે કે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી છે, તેમજ કચ્છ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ, જામનગરમાં અતિભારે વરસાદની આગાહી કરતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે તથા રાજકોટ, અમરેલી, ભાવનગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે। અમદાવાદ, ખેડા, આણંદ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠામાં ભારે વરસાદ સાથે પવન ફૂંકાઈ શકે છે। અમદાવાદમાં 15, 16 અને 17 જૂને ભારે વરસાદની આગાહી છે તથા આગામી 4 દિવસ રાજ્યમાં ઠેર ઠેર વરસાદની આગાહી કરવામાં આવી છે। બિપોરજોય વાવાઝોડાને કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, તેમજ વાવાઝોડું આવતીકાલે લેન્ડફોલ કરે તેવી શક્યતા છે। બિપોરજોય વાવાઝોડું પોરબંદરથી 350 કિલોમીટર દૂર છે તથા દ્વારકાથી 300 કિલોમીટર તેમજ બિપોરજોય વાવાઝોડું જખોથી માત્ર 290 કિલોમીટર દૂર છે, સાથે જ નલિયાથી 310 કિલોમીટર દૂર છે તેમજ પાકિસ્તાનથી કરાચીથી વાવાઝોડું 370 કિલોમીટર દૂર છે। વાવાઝોડું બિપોરજોય અરબી સમુદ્ર તરફ આગળ વધ્યું છે તથા વાવાઝોડું સતત ઉત્તર પશ્ચિમની દિશા તરફ આગળ વધી રહ્યું છે। તો મિત્રો, હવામાનને લગતા તમામ સમાચારો સૌથી પહેલા જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જજો। થેન્ક્સ।